હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું। તો આજે આપણે બનાવીશું બટાકાનું શાક। તો આ શાક તમે પૂરી સાથે, રોટલી સાથે, કેરીના રસ સાથે અત્યારે બેસ્ટ કોમ્બિનેશન છે। એટલું સરસ આ સિમ્પલ બટાકાનું શાક બનાવીશું, પણ આમાં આપણે લાસ્ટમાં 2 ઇન્ગ્રેડિયન્ટ્સ એવા એડ કરીશું કે જેનાથી આખા શાકનો સ્વાદ બદલાઈ જાય છે, જે તમે અચૂક એડ કરજો જ। તો એના માટે આપણે બટાકા લીધા છે અને બટાકાને મેં સ્કિન કાઢી અને આ રીતે મોટા ટુકડામાં કટ કરી લીધા છે। હવે બટાકા છે એ તમારે નાના ટુકડા નહીં કરવાના, અત્યારે મોટા ફોડવા આ રીતે કરવાના છે અને કાચા જ લેવાના છે। બટાકાનું પાણી આપણે કાઢી નાખીશું અને ત્યાર પછી કુકરમાં આપણે શાક બનાવીશું। તો કુકરમાં અત્યારે મેં 2 મોટા ચમચા જેટલું તેલ લીધું છે। આ શાકમાં તેલ થોડું આગળ પડતું લેવાનું છે અને તેલને સરસ ગરમ થવા દેવાનું છે। ત્યાર પછી આની અંદર રાઈ લેવાની છે, રાઈ પણ અડધી ચમચી લેવાની છે અને રાઈને ફૂટવા દેવાની છે। રાઈ સરસ ફૂટી જાય ત્યાર પછી એમાં ચપટી જેટલી હિંગ લેવાની છે, અડધી નાની ચમચી હળદર લેવાની છે। હળદર આમ અત્યારે એડ કરવાથી શાકનો કલર સરસ આવશે। હવે એમાં આપણા બટાકા છે પાણી કાઢેલા એ લઈ અને ઉપર ઢાંકી દેવાનું છે કે જેથી છાંટા ના ઉડે। અત્યારે એક વખત એને સરસ મિક્સ કરી લેશું। આપણા બટાકા છે એને સરસ તેલમાં થોડીવાર માટે સાતળવાના છે। હવે ફરીથી ઉપર ઢાંકી અને એને 1 થી 2 મિનિટ માટે એમનેમ જ ચડવા દેવાનું છે, એટલે એના ઉપર આખું તેલનું કોટિંગ આવી જાય। ક્યારેય મસાલા ડાયરેક્ટ પાણીમાં નહીં કરવાના, તેલમાં જ કરવાના, એનાથી શાકનો કલર અને સ્વાદ બેઉ સરસ આવે છે। હવે આપણે 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર લીધું છે અને આ મેં અડધી ચમચી જેટલું લસણની પેસ્ટ લીધી છે, જેની રેસીપી મેં હમણાં જ લસણની ચટણીની પોસ્ટ કરી છે। જો એ ના જોયું હોય તો જોઈ લેજો। અને આ મેં લસણ, લાલ મરચું, મીઠું એ તમે એડ કરી શકો છો આના બદલે। ત્યાર પછી થોડું બીજું અડધું લાલ મરચું અડધી ચમચી જેટલું લીધું છે। તમારી પાસે આ પેસ્ટ ના હોય તો તમે લસણ પણ લઈ શકો છો। હવે આને સરસ એક વખત મિક્સ કરી લેવાનું છે। હવે આમાં આપણે પાણી એડ કરવાનું છે। તો આ શાક સરસ એકદમ લચકા પડતું જ હોય છે, એટલા માટે આમાં પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે। જો તમને તો પણ ફોડવા આખા ગમતા હોય અને તો તમારે આમાં પાણી ઓછું એડ કરવાનું। આમાં મેં બધા જ બટાકા છે એ ડૂબી જાય એટલું પાણી આની અંદર લેવાનું છે। આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે, મીઠું આપણે પાણી એડ કરીએ ત્યાર પછી જ લેવાનું છે। હવે એક વખત મીઠું એડ કર્યા પછી સરસ હલાવી અને પછી આપણે આની અંદર ઢાંકણ ઢાંકી દેશું અને મીડિયમ ફ્લેમ પર 3 સીટી કરવાની છે। 3 સીટી થઈ ગયા પછી કુકરને ઠંડુ થવા દેવાનું છે અને ઠંડુ થયા પછી આપણું કુકર જોઈ શકો છો તમે, આપણું શાક છે એ સરસ એકદમ ચડી ગયું છે। જો તમને બટાકા છે એ આખા ગમે તો તમે 2 જ સીટી કરજો। અત્યારે થોડા બટાટાને આ રીતે હું છૂંદો કરી નાખું છું, એનાથી શાક છે એકદમ સરસ લચકા પડતું બનશે અને પૂરી સાથે એને ખાવામાં બહુ જ મજા આવશે। દાળ ભાત સાથે પણ આ શાક બહુ સરસ લાગે છે। સિમ્પલ બટાકાનું શાક તો આપણે બનાવતા જ હોય છે, પણ દરેક ઘરની રીત અલગ હોય છે। હવે આમાં આપણે 2 ઇન્ગ્રેડિયન્ટ્સ એવા છે કે એક ધાણા ભાજી છે કે જે અચૂક એડ કરવાની, આનાથી આ શાકનો સ્વાદ છે એ બટાકાના શાકમાં કોથમીરથી સ્વાદ આખો ફરી જાય છે, બહુ જ સરસ સ્વાદ આવે છે। અને બીજું છે કે લીંબુ, તો લીંબુ પણ અચૂક એડ કરજો। લીંબુ એડ કરવાથી પણ આ શાકમાં આનો ટેસ્ટ બહુ સરસ લાગે છે। જો ઘણા ઘરોમાં કરતા હશે, પણ આજે હું હજી કુકિંગ શીખતા હોય એમના માટે કહું છું, એટલા માટે જો તમે પણ એડ કરતા હોય તો કરજો અને ના કરતા હોય તો પણ તમે એડ કરજો।
જો આપણું શાક છે એ કેટલું મસ્ત લાગે છે, જોતાં જ મોઢામાં પાણી આવી જાય છે. આપણે શાક છે એ તૈયાર થઈ ગયું છે. તો બનાવી દો તમે પણ આજે જ આ બટાકાનું શાક. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. થેન્ક યુ.